જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. વૈષ્ણવ શ્રી વલ્લભની કૃપાથી આપણે સત્સંગનો લાભ લઈ રહ્યા છીએ. ત્યારે શ્રી વલ્લભ પ્રભુ છે, એમની કૃપાથી ભગવદ સ્મરણ થઈ શકે અને એટલા જ માટે એમની કૃપાથી આપણે સર્વ કોઈ સાથે મળી અને સત્સંગ કરી રહ્યા છીએ પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા. તો વૈષ્ણવો, આજે ફરીથી શ્રીનાથજી બાવાની લીલા છે, એમનો એક નવો અધ્યાય આજે આપણે સાંભળવાના છીએ કે પ્રભુ કેવી લીલા કરે છે અને ભક્તોને શું ઉપદેશ આપે છે, એ આજે આપણે આ વાર્તા પ્રસંગ દ્વારા જાણીશું. તો સર્વપ્રથમ આપ સર્વ વૈષ્ણવોને વિનંતી કરું કે પુષ્ટિ સત્સંગ ચેનલને આપ સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને રોજે રોજ અવનવા સત્સંગો પ્રાપ્ત થતા રહે. અને સાથે સાથે સત્સંગમાં આનંદ આવે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવો સત્સંગનો લાભ લઈ શકે. તો શરૂઆત કરીએ છીએ વૈષ્ણવો શ્રીનાથજી બાવાની એક લીલા પ્રસંગમાં. અતરંગ સખાઓને પ્રસંગોચિત નિમિત્ત બનાવીને શ્રીનાથજી પોતાની વિભિન્ન લીલાઓ છે એ પ્રગટ કરતા રહ્યા. અને એના એક વધુ એવો દાખલો કુંભનદાસજી સાથેના પ્રસંગો, કે જે સુરદાસજી સાથેના પ્રસંગો કરતાં થોડોક વિપરીત હોવા છતાં સામ્ય ધરાવનારો હતો, અને એમાંથી આ પ્રસંગ છે મળી રહે છે. તો એક દિવસ કુંભનદાસજી પોતાના ખેતરમાંની ઝૂંપડીની બહાર બેઠા હતા. ખેતરની અંદર રહેલી એની ઝૂંપડી અને ઝૂંપડીની બારી બેઠા હતા. બપોરનો સમય હતો અને શ્રીનાથજી રાજભોગ સર્યા પછી કુંભનદાસજી પાસે ખેલવા પધાર્યા. આવેલે હજુ કંઈક કહેવા જતા હતા ને, ત્યાં જ રાજા માનસિંહજી છે કુંભનદાસજીને શોધતા શોધતા ખેતરમાં આવી ચડ્યા. તે રંગમાં ભંગ પડ્યો. શ્રીનાથજી એક વૃક્ષની આ ઓથે છે જઈને સંતાઈ ગયા, કારણ કે રાજા માનસિંહ આવ્યા હતા. તો કુંભનદાસજી રાજા પર છે એ મનોમન ચીડાઈ ગયા. રાજાની હાજરી કુંભનદાસજીને ખૂંચવા લાગી, ખટકવા લાગી, અખરવા લાગી. અને રાજા કુંભનદાસજીના કીર્તનો પર વારી જઈને એમને કંઈક આપવા માંગતા હતા. અને અપરિગ્રહી કુંભનદાસજી રાજાને છે ટાળવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તો કુંભનદાસજી એવા સુંદર કીર્તનો વૈષ્ણવો કરે છે, એવા સુંદર પદો ગાય છે કે એનાથી રાજા માનસિંહ છે પ્રસન્ન થયેલા અને એને કંઈક આપવા ઈચ્છતા હતા. પણ કુંભનદાસજીને છે કોઈની આવશ્યકતા નથી, કોઈની ઈચ્છા નથી. એને તો માત્ર પ્રભુ જ છે, એની અંદર જ પ્રીતિ છે. તે બહુ મથામણ કરી અને પછી અંતે હારી થાકીને રાજા છે એ તો પાછા પર્યા. પણ કુંભનદાસજીએ છે નિરાંતનો શ્વાસ લીધો કે આઈશ તો જેના ખોળામાં સ્વયં બ્રહ્મા આવીને સમાઈ જતું હોય, એને દુન્યવી છુલક એવી સંપત્તિ માટે ક્યાંથી મોહ કઈ પેદા થાય. જોકે પ્રગટ રીતે એ પ્રસંગ છે ભક્તની કસોટી રૂપે જ હતો. વૈષ્ણવ, આ પ્રસંગ ભક્તની કસોટી અર્થે, પરંતુ એમાંય છે છુપો બોધપાઠ, ભક્તો માટે બોધપાઠ શ્રીનાથજી છે ભક્તના હૃદયમાં બિરાજીને જ આપ્યો કે એકવાર મારો આશ્રય કર્યા પછી પરાશ્રય કદાપી ન કરવો, બીજા કોઈનો આશ્રય ન કરવો, મનથી પણ નહીં. તો જ હું છે કે તમારો બનીને રહીશ, પ્રભુ કે. બાકી તો તમે મારા બનીને યુગોના યુગો છે એ વિતાવી દો તોય શું ફેર પડે. હું તમારો બનીને રહું ત્યારે તમારો ભાવ છે એ સાર્થક થયો કહેવાય. મને ચાહવા વાળા તો અનેક મળી શકે છે, મળીએ રહે છે, પરંતુ હું જેને ચાહું છું એવા મને ક્યાં મળે? તો એવા તો કુંભનદાસજી છે, અને કોક લાખો કરોડોમાં એક એવા પેદા થાય છે. તો બહુ દુર્લભ છે આ કુંભનદાસજી જેવા અનન્ય ભક્ત મળવા. રાજાની પીઠ ફરી કે તરત જ શ્રીનાથજી હતા ને વૃક્ષ આડેથી બહાર પધાર્યા અને કુંભનદાસજીના ખોળામાં આવીને બેસી ગયા. જો ખોળામાં બ્રહ્માંડ સમાઈ ગયું ને, તો કુંભના એ કે તું તો થોડી જ વારમાં હાવ કેમ આવો કે રઘવાયા જેવો થઈ ગયો? શ્રીનાથજી બાબાએ પૂછ્યું કુંભનદાસજીને કે તારા મનમાં છે શું? મને કહેતો
લાલા, મારા નયનોથી તું ક્યારેય દૂર ન થતો. મને તારો પડવારનો એ વિયોગ છે ને એ કલ્પ, અનેક યુગોનો સમૂહ જેને કહેવાય કલ્પ, તો કે એક ક્ષણનો પણ વિયોગ છે ને મને કલ્પ સમાન લાગે છે. હું જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી તને જ બસ જોઉં, અન્ય કોઈ પર મારી દ્રષ્ટિ જ ન પડે, કે મનથી પણ છે અન્યનો વિચાર છે એ હું ન કરું. સતત તારા જ સુખનું ચિંતન કરું. તું જ મારો પ્રાણ શ્રેષ્ઠ છો અને તું જ મારા સર્વ દુઃખોને હરનારો છો. મારા હૃદયરૂપી ઘરમાં સદાય તારો વાસ તું રાખજે. તારા વગર હું બીજા કોનો સંગ કરું, કે બીજા કોને મારા નયનોમાં આંજું? આવા તુચ્છ રાજાઓ શા માટે મારી પાસે આવે છે, કે શા માટે મને એમના દરબારમાં બોલાવે છે? મારે એમનું કાંઈ કામ છે એ, કે મારે હું એમની પાસેથી કઈ અપેક્ષા છે જ નહીં. આમ સાંભળતા તો સિન્નાજી કુંભદાસજીને ગળે વળગી પડ્યા હું. અને જેના ચરણની રજ, એના કણને, ચરણની રજના એક કણના માટે છે એ ભલભલા તલસતા હોય, ત્યાં જો આ રજ આછિત ચરણો છે સમગ્ર અંગો સાથે ખોળામાં આવીને સમાઈ જાય અને બાહોપાસ વડે ભીસી નાખે તો એ તો જ રે હો વૈષ્ણવ. તો કુંભના, તારી ઈચ્છા પ્રમાણે જ થશે, કારણ કે તારી ઈચ્છા મારી ઈચ્છા છે. આમ શ્રીનાથજી બાબા કહે કે હવે સાંભળ, હું તને એક વાત કહેવા આવ્યો હતો. આજે સખાઓમાં હોડ લાગી છે કે સૌના ઘરેથી નોખી નોખી વાનગીઓનું ભોજન લાવવું અને ઉજાણી કરવી. કોના ઘરની વાનગી સૌથી સુંદર અને સ્વાદિષ્ટ આવે છે એ વાત પર આજ શરત છે એ લાગી ચૂકી છે. તું પણ એમાં ભાગ લઈશ? લાલા, જે મનોરથનો કરતા પણ તું હોય અને ભોગતા પણ તું હોય, એમાં હું ભાગ શા માટે ન લઉં? બોલ, તારી રુચિ કઈ વાનગી ઉપર વિશેષ છે? જુવારની મહેરી, દહીં, દૂધ, બજેર કી રોટી અને ટેટીનું શાક તથા કેરડાનું અથાણ, બસ વધારે કંઈ નહીં. હા, આ તો બધું કે ઘરમાં તૈયાર છે કુંભદાસજી કે, તો પછી જલ્દીથી મંગાવી લે ને. સખાઓએ આજે તારા ખેતરમાં જ ઉજાણી રાખીશ, થોડી વારમાં બધા આવી પહોંચશે. કુંભદાસજીએ ખેતર પર ભાથું લઈને આવેલી પોતાની ભત્રીજીને આ બધી વસ્તુઓ ઘરેથી ઉતાવળપૂર્વક લઈ આવવા કહી. કાકા, બજેરનો આટો, ટેટીનું શાક, અથાણું અને દહીં એટલું તો હું અહીંયા લાવી છું. દૂધ જમાવવા માટે ઊનું થઈ રહ્યું હશે. એક કામ કર, આજે દૂધ જમાવીશ નહીં. ગરમ દૂધની હાંડી અને જુવાર છે એ દળીને ઘરેથી લઈ આવી. ત્યાં સુધીમાં હું રોટી છે એ કરીને રાખું છું. ભલે કાકા, હમણાં જ લઈ આવી. કાકાનો સ્વભાવ, કાકાનું વર્તન અને કાકાની દિનચર્યાને સારી રીતે ઓળખી ગયેલી ભત્રીજીએ વધુ કંઈ પણ પૂછા કર્યા વિના ઘર તરફ ચાલવા માંડ્યું. અને આવ લાલા, પાછળના વાડામાં આવીને બેસ, થોડી વાર વાતો કર, એટલામાં રોટી પણ તૈયાર થઈ જશે અને ઘરેથી મંગાવેલી સામગ્રી છે એ પણ આવી જશે. આમ કહેતા કુંભદાસજી ઝૂંપડીમાં થઈ અને વાડામાં ગયા અને પછી લાલાને બેસવા માટે છે મુંડો ઉઠાવીને પોતાની બાજુમાં મૂક્યો અને ઠરેલા ઠીકરાનો અગ્નિ હાથ પંખાની હવાથી પ્રજ્વલિત કર્યો છે અને હાંડીમાંથી બજેરનો લોટ કાઢીને એમાં લૂણ અને જલ નાખી અને ગૂંથ્યું અને હાથેથી ગોળાને ટીપી ટીપીને રોટી બનાવી અને તવા પર શેકવા મૂકી. એક પછી એક રોટી છે એ શેકાતી ગઈ અને અવનવી વાતો થતી ગઈ. છેલ્લી રોટી ઉતરી રહી હતી ત્યાં તો ભત્રીજી છે એ ઘેર જઈને જુવાર દળીને એનો લોટ છે તથા દૂધની હાંડી છે એ લઈને પાછી પણ આવી ગઈ. તરત કુંભદાસજીએ જુવારના લોટની મેરી બનાવવા માંડી. રસોઈમાંથી પરવારી કુંભદાસજી ઊભા થયા એટલામાં તો એક પછી એક સખાઓ છે પોતપોતાના ઘરેથી છાકની હાંડી લઈને આવવા લઈ ગયા. કુંભદાસજીના ઘરે બનેલી હાંડી શ્રીનાથજીએ પોતાની પાસે રાખી અને ખેતરમાં એક ઘટાદાર વૃક્ષને નીચે સૌ સખાઓ ભેગા થયા. થોડી વાર છે એ બધા ખેલ્યા અને પછી ભૂખ લાગી એટલે સૌએ પોતપોતાની હાંડીમાંથી વાનગીઓ કાઢીને સૌને વેચવા માંડી.
સિન્હાજીએ પણ પોતાની હાંડીમાંથી સૌના ભાગ કરી દીધા અને હાસ્ય વિનોદ કરતા કરતા સૌએ છાક લીલાનો આનંદ લીધો. સૌએ કબૂલ્યું કે સિન્હાજીની દોણીનો સ્વાદ સૌથી અનેરો અને અતિ સ્વાદિષ્ટ તથા રુચિકર હતો. એ સમયે સિન્હાજીએ કુંભનદાસજીને કીર્તન ગાવાનું કીધું અને કુંભનદાસજીએ પણ અતિ પ્રસન્નતામાં હતા એટલે તરત જ સારંગ રાગમાં છે એ 2 કીર્તનો ગાયા. વ્રજ में बड़ो मेवा यह टेंटी जाको होत है साग संदानो और बजेर की रोटी. અને બીજું પદ ગાયું કે ઘર ઘર તે आई है छाक ખાટે મીઠે ઓર સલોને વિવિધ ભાંતિ કે પાક. આમ સિન્હાજી છે તથા સૌ સખાઓએ કીર્તન સાંભળીને અત્યંત હર્ષ થયો બધાઈને અને કુંભનદાસજી પણ અતિ રસાવેશી થઈ ગયા અને દેહનું સંધાન છે એ પણ ભૂલી ગયા. સૌએ ખેતરમાંથી વિદાય લીધી અને એની પણ એને ખબર ના રહી કે બધાએ વિદાય થઈ ગયા. તો છાક લીલાનો આનંદ વાગોળતા તેઓ વૃક્ષ નીચે જ બેઠા રહ્યા. કાકા, થોડી વારમાં સૂર્ય અસ્ત થશે, આમ ક્યાં સુધી સુનમુન બેઠા રહેશો? ઘરે આવવું નથી આવું? પત્રીજીએ કુંભનદાસજીને ઠંડોળ્યા. હે, સૂર્યાસ્ત આટલો વહેલો? હમણાં તો બપોર હતી. ઓહો, આજે હું દર્શનનો ક્રમ ચૂકી જઈશ. સાંભળ બેટા, તું પરવારીને ઘેરે જા, હું હમણાં જ દર્શન કરીને આવ્યો. આમ કહેતા કુંભનદાસજીએ મુઠ્ઠીઓ વાળી અને દોડ્યા. આ તરફ છે મંદિરમાં શયનભોગ સરી રહ્યા હતા અને એક શ્વાસે શ્રી કુંભનદાસજી છે પર્વત ચડી ગયા અને મંદિરના ઊંચા દાદરાના 2 પગથિયા ઠેકતા નિજ મંદિરના કમાડ સન્મુખ આવીને ઊભા રહી ગયા. શયનના દર્શન ખુલ્યા. કુંભનદાસજી એક ટક લગાવીને સિન્હાજીના નેત્રોથી નેત્રો છે મેળવી રહ્યા. लाला, आज तूने गजब कीनी, खेल में ऐसी रसा वर्षा की कि देह की सुधी ही ना रही. सुन लाला, राग बिहाग में एक कीर्तन सुन. नंद नंदन की बलि जइए, सावल मृदुल कलेवर की छवि देखी देखी सुख पइए. सकल लोकपति ठाकुर रसना रसिक विमल जस गइए. कुंभन दास प्रभु गिरधर को तन मन सर्वस्व दઈએ. શયન આરતી થઈ. દર્શન કરીને કુંભનદાસજી નીચે ઉતર્યા અને એ જ આવેશમાં એ ઘર તરફ ચાલ્યા. થાક, ઊંઘ, ભૂખ, તરસ સર્વ કઈ શ્રીનાથજી મય છે થઈ ગયું હતું આ કુંભનદાસજીનું. આવા કુંભનદાસજી જેવા પરમ ભગવદીઓના ચરણોની અંદર ખૂબ ખૂબ વંદન, કોટી કોટી વંદન. તો આ પ્રસંગને વૈષ્ણવો કેટલાક દિવસ વીત્યા. વળી એકવાર કુંભનદાસજીની સાથે સિન્હાજી છે એ ખેતરમાં ખેલી રહ્યા હતા અને ખેલ બરાબર જામ્યો હતો. ત્યાં જ ઉથાપનના દર્શનનો સમય થયો. તરત સિન્હાજીના હસ્તમાંથી પોતાનો હાથ છોડાવીને કુંભનદાસજી છે એ મંદિરની દિશા તરફ ચાલવા લાગ્યા. અરે કુંભના, તું સીધ જાય છે આમ ખેલ અધૂરો રાખીને? લાલા, ઉથાપનના દર્શનનો સમય થઈ ગયો છે. ગયા વખતે તો તે મારી સુધ હરી લીધી હતી અને મને અહીં જ છે બેસાડી રાખ્યો હતો, પરંતુ હવે હું સાવચેત થઈ ગયો છું કે હું શ્રી ગિરિરાજજી પર મંદિરમાં જે શ્રી ગોવર્ધનનાથજી બિરાજે છે એમના દર્શન કરવા જાઉં છું કે. અરે કમાલ છે, હું તારી પાસે ખેલી રહ્યો છું અને તું મને છોડીને મંદિરમાં જઈ રહ્યો છે? જો લાલા, તને સાફ સાફ કહી દઉં, અહીં તું મારી સાથે ખેલે છે અને મને દર્શન આપે છે એ તારી પોતાની ઈચ્છા અને કૃપાથી. અત્યારે જ તું ખેલ અધૂરો છોડીને ભાગી જાય તો હું તારું શું કરી શકું કંઈ? અથવા વચ્ચે કોઈ દિવસ ન પણ આવે તો હું કોને ફરિયાદ કરવા જાઉં? જ્યારે મંદિરમાં તો તને આચાર્ય શ્રી મહાપ્રભુજીએ પધરાવ્યો છે એટલે તારે ફરજિયાત ત્યાં રહીને સમયના દર્શન છે ભક્તોને તો આપવા જ પડે. ત્યાં તું મને છે એ ના નહીં પાડી શકે, પરંતુ અહીં જરૂરથી તું ના પાડી શકીશ. વળી તું મને અહીં ઘેર બેઠા દર્શન આપે છે એ પણ શું એનું જ પરિણામ તો છે. ખબર છે, મંદિરમાં જઈને તારા દર્શન કરવાની મને જે આસક્તિ છે તેના ફળ રૂપે તું કૃપા કરીને અહીં પધારે છે. તું તો સમજદાર છે, તારે પણ સમજવું જોઈએ કે સમયસર શ્રી ગુસાઈજી તને મંદિરમાં નહીં જુએ તો ચિંતા કરશે. ઉપરાંત મારા જેવા બીજા અનેક જીવો છે
જે તારા દર્શનની ચાતકની જેમ રાહ જોઈને મંદિરમાં બેઠા હશે. એ બધાને અન્યાય કરીને તારાથી અહીં ન જ રહેવાય, ન જ રોકાવાય. નટખટે કુંભનદાસજીનું છે બાવડું પકડી લીધું અને કુંભના એટલે મને મૂકીને તું જઈશ જ ને? હું તને મૂકીને ક્યાં જવાનો હતો લાલા? હું તો તારી પાસે આવી રહ્યો છું. કુંભનદાસીએ છે ઝડપથી ચાલવા માંડ્યું અને સિન્હાજી પણ સાથે સાથે દોડવા લાગ્યા. અને પળમાં પાછળ રહી જાય તો પળમાં દોડીને આગળ થઈ જાય. આમ કુંભનદાસજીની સાથે સાથે છે ચાલવા લાગે. આમ બંને છે પારાસોલી ચંદ્ર સરોવરથી નીકળીને ગોવિંદકુંડ સુધી આવી ગયા. વારું કુંભના, એક બીજી વાત તને પૂછું? પૂછને, પણ જલ્દીથી, નહીં તો હું દર્શન ચૂકી જઈશ. તારી ભાવના તો એ કે ઉત્તમ છે, પરંતુ જો કોઈ દિવસ હું જઈ કે મંદિરમાં નહીં હોઉં તો તું શું કરીશ? એ દિવસ આવતા પહેલા હું નહીં હોઉં. તું મસ્કરી નથી કરતો? શું કહે છે પ્રભુ કે હું મસ્કરી નથી કરતો કુંભના. દિવસ હું એક દિવસ જો કદાચ થોડાક દિવસમાં હું મંદિરમાં નહીં હોઉં તો તું તો એ કે તું શું કરીશ? તો તારા નિયમનું થાહે હું? લાલા, મારો નિયમ તારા થકી છે. તું મંદિરમાં શ્રી આચાર્યજીની કાનીથી પાઠ બિરાજમાન છે અને એટલે જ તો હું તારા દર્શને ત્યાં આવું છું. પરંતુ જો તારે જ મંદિરમાં ન બિરાજવું હોય તો મારા નિયમનો કોઈ અર્થ જ નથી. ઘરે મહેમાન આવ્યા હોય તો આડોશી પાડોશી એની ખબર કાઢવા આવે કે મળવા આવે, પણ જો ઘરમાં મહેમાન જ ન હોય તો પછી કોને મળવા આવવાનું હોય? તો તું અહીં મંદિરમાં હોય અને છતાંય મારાથી દર્શન ન કરવા અવાય તો જરૂરથી એ ખટકે. પણ જો તું મંદિરમાં જ ન હોય તો શા માટે છે એ ખૂંચે? હવે બોલ, કેમ આવો પ્રશ્ન તે પૂછો? આમ સિન્હાજી બાવાને કેવું કુંભનદાસજી એટલે કે કંઈ નહીં કુંભના, એ તો જરા અમસ્તું જ. ખરેખર તારી ભાવના એ કે મહા અલૌકિક છે હો. અને એટલે જ કે હું તને એક ક્ષણ માટે પણ છે ને અડગો કરતો નથી. છતાંય અમુક કાર્યો એવા હોય છે કે જેમાં લાગણીઓના તંત્રને સુસુપ્ત કરી નાખવું પડે. તું એ જ વાત સમજે છે ને, એટલે જ મને નિરાંત છે. લાલા, આજે તારી બોલીમાં મને કંઈક શંકા આવી રહી છે. તું ક્યારેય સીધી વાત નહીં કરી શકે? ચાલ ત્યારે કુંભના, જો અન્યોર ગામથી પર્વત પર ચડવાનો રસ્તો આવી ગયો. મારે મંદિરમાં પહોંચવાનો ભરપૂર સમય થઈ ગયો છે. બીજા અનેક જીવો છે મારા દર્શનની ચાતકની જેમ રાહ જોઈને મંદિરમાં બેઠા છે. આમ કહેતા નટખટ છે છલાંગો ભરતા ઉપર ચડીને અંતર ધ્યાન થઈ ગયા અને પોતે મંદિરમાં ઘણા દિવસ સુધી ન બિરાજે તો કુંભનદાસજીની પ્રતિક્રિયા કેવી હોય એ જાણવા પાછળ આ શ્રી શ્રીનાથજીનો શું હેતુ હશે એ વૈષ્ણવો જોવું પડે હો. તો અવશ્ય છે તમે સતત વિડીયો દ્વારા છે એ જોડાયેલા રહ્યો સત્સંગની અંદર અને ખબર પડે કે શ્રીનાથજી છે આવું કેમ બોલ્યા. તો આવતા સત્સંગની અંદર પણ અવશ્ય ઉપસ્થિત થઈ જજો. આજે છે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. વાર્તા પ્રસંગની અંદર આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો જેથી અવનવા સત્સંગો પ્રાપ્ત થતા રહે. શ્રી ગોવર્ધનનાથ કી જય.